એડિયન ટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાબરકાંઠા જિલ્લા તલાટી ક્રમમંત્રીઓ અચોક્કસ મુદતની હડતાળ પર ઉતર્યા. સાબરકાંઠા જિલ્લા તલાટી ક્રમમંત્રીઓ હિંમતનગરના મહાકાળી મંદિરે જલાભિષેક અને પ્રાર્થના કરી હડતાળનું રણસિંહ ફૂંક્યું હતું. ગુજરાત રાજ્યના તલાટી ક્રમમંત્રીના આદેશ મુજબ સાબરકાંઠા જિલ્લામાં આશરે 300 તલાટી ક્રમમંત્રીઓએ તેમની મુખ્ય 5 પડતર માંગણીઓને લઈ તારીખ 2 ઓગસ્ટ 2022ના રોજ અચોક્કસ મુદતની હડતાળ પાડી પંચાયતના રોજિંદા કામથી અગડા રહ્યા હતા. તેઓનું કહેવું હતું કે આ પહેલાંની હડતાળ અમે સરકારે આપેલા આશ્વાસનને લીધે આટોપી લીધી હતી, પરંતુ વર્ષો જૂની અમારી પડતર માંગણીઓની બાહેધરી આપવા છતાં અમારી માંગો સ્વીકારવામાં આવેલ નથી, જેથી કરી અમો આજ રોજથી જ્યાં સુધી પડતર માંગણીઓ માનવામાં નહીં આવે ત્યાં સુધી અચોક્કસ મુદતની હડતાળ ઉપર જઈ રહ્યા છીએ. રિપોર્ટર વારીશ સૈયદ, એટીએન ટીવી ન્યૂઝ, હિંમતનગર. ગુજરાત રાજ્ય તલાટી ગ્રામ મંત્રી મંડળના આદેશ મુજબ અમે આજે સાબરકાંઠા જિલ્લા તલાટી મંડળ સંપૂર્ણપણે હડતાળ જાહેર કરી છે. અગાઉ 7/9/2021ના રોજ અમે હડતાળ કરેલ હતી અને સરકારશ્રી દ્વારા અમને બાહેધરી આપવામાં આવી હતી કે 1-2 મહિનામાં અમારી જે માગણીઓ છે પડતર પ્રશ્નોની એ પૂરી કરવામાં આવશે, પરંતુ 9 માસથી વધુનો સમય થયો તેમ છતાં પણ અમારી માગણીઓ પૂરી નથી થઈ. એટલે રાજ્ય મંડળના આદેશ મુજબ ગઈકાલથી જ અમે હડતાળનું આયોજન કર્યું છે અને આજે સમગ્ર સાબરકાંઠા જિલ્લાના 301 જેટલા તલાટી હડતાળમાં જોડાયા છે. અમારી મુખ્ય માંગણીઓમાં મૂળ 4 મુદ્દા છે, જેમાં 2004-05ની ભરતીની નોકરી છે જે સરંગણવી, રેવન્યુ તલાટી અને પંચાયત તલાટીનો જોબ ચાર્ટ અલગ કરો કાંતો એને મર્જ કરો. બીજા નંબરે 12 વર્ષથી ચાલતું ઉચ્ચતર પગાર ધોરણમાં જે પરીક્ષાથી આપવાને બદલે જે પાત્રતા છે એ પાત્રતા તારીખથી આપવું જોઈએ. 4 નંબરે પ્રથમ ઉચ્ચતર જે મળે છે પરીક્ષા લેવાય છે તે રદ કરવામાં આવે અને દ્વિતીય ઉચ્ચતરમાં આવે. અને અન્ય યોજનાના કામમાં માનનીય નરેન્દ્ર મોદી સાહેબ ત્યારે અહીંયા મુખ્યમંત્રી હતા એ વખતે અમને અન્ય યોજનાની કામગીરીના 900 રૂપિયા ભરતું હતા એ વધારીને 5000 સુધી ઉઘરે. આ 5 મુદ્દાઓ અમે આ હડતાળને